તેમની પાંખો પણ સ્થિર થઈને વિરામ લે છે. પરિસ્થિતિઓની હારમાળા પણ શું શ્વાસ સાથે જ વિરામ લે છે? આમ સતત ભૂંસ્યા કરું આ ઉપહાસોના અક્ષરો, પણ ભીતર અંકિત થઈ ગયેલી ઘટનાઓનું શું? કોણ જાણે હજી કેવું જીવન જશે. કાંટા ખીલતા હશે, ફૂલ ખરતા હશે. કાંટા ખીલતા હશે, ફૂલ ખરતા હશે. સંબંધોની પેલે પાર કંઈક શેષ બચે છે જ્યાં. નામ શેષ થયા પછી અવશેષ રહ્યા હશે ત્યાં. હાથમાં હાથ રાખીને ચાલતા સ્વાર્થી ચહેરાઓ અહીં છે, છતાં પણ વિશ્વાસના ત્રાજવામાં મૂકેલા શ્વાસ અહીં છે. આમ જુઓ તો હસતી રમતી બે જિંદગી મળશે. સ્મિતની પાછળ તૂટેલા સ્વપ્નોના અવશેષો મળશે. અહીં એક વેત જેટલા સ્મિતની નીચે ક્યાંક છુપાયેલ છે અશ્રુનો વિરાટ દરિયો, અને સ્મિતના ભાગીદાર તો ઘણા છે આ જગતમાં, પણ હે દોસ્ત, તું તો અશ્રુઓની સફરમાં પણ હમસફર છે. હું કંઈ ખુશ નથી, પણ ખુશ દેખાઉં છું. મને ખબર છે મારી ખુશીમાં જ તો તું ખુશ છે. સત્યની વાતો કરનાર આ શ્વાસો વિશ્વાસ તોડતા જાય છે. અંધકારમાં રહેનારા લોકો સાંજને કોસતા જાય છે. આ દૂર સુધી ફેલાયેલો રસ્તો અને આ સાંજ, એ દોસ્ત, તારા સાથમાં રસ્તો ખૂટી જાય છે. ઘર બદલવું સહેલું છે, પણ જીવન થોડું બદલાય છે. સહરાનું આ રણ પણ જાણે વિસ્તરતું જાય છે. આ ટોળા વચ્ચે અમે એકલા, પણ તું અમારી સાથે છે. પરિવાર આ નાનું અમથું, ન કોઈ અમારી સાથે છે. હું જાણું છું કે તમે નિર્દોષ છો, કારણ કે તમારા હાસ્યના અંત પછી જ તો મારા રુદનની શરૂઆત થાય છે. ક્યારેક હસતા ચહેરાઓમાં રડતી વેદનાઓ હોઈ શકે છે. રડતી વેદનાઓમાં પણ છુપાયેલા આંસુઓ હોઈ શકે છે. ક્યારેક આ હાસ્ય પણ મૃગજળ સમાન હોઈ શકે છે. બંધ થયેલી આંખો પણ ક્યારેક જાગતી હોઈ શકે છે. હવે મેઘધનુષ્યના રંગો પણ બદલાઈ રહ્યા છે. દિશાઓ સાથે ઘરના બારણાઓ બદલાઈ રહ્યા છે. સમયની પ્રતીક્ષામાં સમય પસાર કરીએ છીએ. બસ વેર વિખેર સ્વપ્નોને મુક્ત કર્યા કરીએ છીએ. મને ડર છે કે મારી આ લડાઈમાં હું જ હારી ન જાઉં. આખરે હું પણ માણસ છું ને. મારી એક તરફ ફેલાયેલી આ વિશાળ સેનાઓ અને હું સાવ અલગ, એકલો, શસ્ત્રહીન, અને મારે ક્યાં લડવું છે? બસ હારવું નથી. મંઝિલની નથી ખબર, ન રસ્તાની જાણ છે. મારા માટે આ એવી સફર છે જેમાં બસ ચાલવાનું જ લખાયું છે. નથી કોઈ ફરિયાદ,
આ ડૂબતા સૂરજ પાસે બસ એક નવી સવારની રાહ જોઉં છું।